हाय फ्रेंड्स एंड स्टूडेंट्स, चैप्टर नंबर 4 सामायिक श्रेणी स्टेटिस्टिक्स में अपने चलित सरास गणवा, चलित सरास એટલે 3 વર્ષીય चलित सरास, 5 વર્ષીય चलित सरास અને 4 વર્ષીય चलित सरास। तो चलित सरास में શું હોય છે? तो चलित सरास में જે તે વર્ષના મધ્યકને ધ્યાનમાં લેવા, ધારો કે આપણી પાસે 3 चलित सरास 3 વર્ષની, તો ધારો કે પહેલું વર્ષ આપણે y1 લઈએ, y1 + y2 + y3 ડિવાઇડેડ બાય 3 કરીએ, એનો જવાબ તમને મળે y2। એનો મતલબ કે તમારે જ્યારે પણ ચલિત સરેરાશ લેવામાં આવે છે ત્યારે જે મધ્ય કિંમત હોય ત્યાંથી તમારે શરૂઆત કરવાની છે। તો અહીંયા 1 2 અને 3 પહેલું વર્ષ, બીજું વર્ષ અને ત્રીજું વર્ષ, જો એની ચલિત સરેરાશ લેવામાં આવે તો તમારો જવાબ આવે છે 2। એનો મતલબ તમારે બીજા વર્ષથી શરૂઆત કરવાની છે। તો પહેલું વર્ષ અને છેલ્લું વર્ષ આ દાખલામાં તમારે છોડી દેવું પડશે, કારણ કે એની ગણતરી થઈ શકશે નહીં। चलो हम अपने गणतरी करिए। तो 3 वर्षीय चलित सरेराश मेथड नंबर 1 है, अपनी पास 2 मेथड है, एक सीम्पल मेथड जे छे आपणे एप्लाय करीए छे। पहला तो के पहला वर्षे 25 जे वर्ष की गणतरी करी, ऊपरनो वर्ष अने नीचेनो वर्ष, तो 25 वत्ता 27 अने वत्ता 30 टोटल करिए केटलू थाय। तो 25 वत्ता 27 वत्ता 30 82 मळे, तमने केटलू मळे छे? 82 मळे छे, बराबर। चलो बीजा वर्षे 3 मां तो 82 लखी दो। पहली संख्या केवी हती? 25, ए 25 काढी नाखवामांथी, अने छेली संख्या 30 हती, तो 30 पछीनी संख्याने एड करो, 28 ने एड करो। हवे मेथडनो फायदो शुं छे? एक ज वार टोटल करवानुं छे। हवे जो ए 25 माइनस ने 28 એટલે 25 ने 28 નો ગેપ 3 છે, ખાલી 3 જ એડ કરવાના, તો 82 ને 3 85 મારે ગણવાના। ચલો 85 85 છે મારી પાસે, એની અંદર 27 માઈનસ કરો, આગળ આ રીતે ડોટ મૂકી દેવાનો લે જેથી તકલીફ ઓછી પડે, અને 32 પ્લસ કરો, તો 27 ને 32 નો ગેપ 5 પ્લસ થાય, તો 85 ને 5 90 થશે, પછી અહીંયા 90, 30 માઈનસ કરો અને 32 પછી આપણે ગણ્યા છે 31 પ્લસ કરો, ચલો 1 પ્લસ થશે કારણ કે બંનેનો ગેપ 1 છે, એટલે 91। ચલો 91, હવે 28 માઈનસ થશે આમાંથી અને 30 પ્લસ થશે, તો 2 પ્લસ થશે એટલે 93 93, 28 ને આગળ 32 માઈનસ થશે અને 30 પછી 33 પ્લસ થશે, તો 1 એડ થશે એટલે 94। તો આ રીતે તમને સીધા જવાબ મળશે। હવે 3 સપ્તાહની ચલિત સરેરાશ છે, તો તમારે શું કરવાનું છે? તો 82 ડિવાઇડેડ બાય 3, બધાને 3 વડે ભાગવાના છે, 85 ડિવાઇડેડ બાય 3, 90 ડિવાઇડેડ બાય 3, 91 ડિવાઇડેડ બાય 3, 93 ડિવાઇડેડ બાય 3 અને 94 ડિવાઇડેડ બાય 3। આપણે કેલ્ક્યુલેટર લઈ લઈએ છીએ અને ફટાફટ ગણતરી કરીએ, 82 ડિવાઇડેડ બાય 3 આન્સર આવે છે 27.33। બે નંબર સુધી પોઈન્ટ પછી બે આંકડા સુધી જવાબ લખવાનો છે। 85 ડિવાઇડેડ બાય 3 આન્સર આવે છે 28.33, 90 ડિવાઇડ બાય 3 એટલે 30, 91 ડિવાઇડેડ બાય 3 એટલે 30.33, 93 ડિવાઇડેડ બાય 3 એટલે 31 અને 94 ડિવાઇડેડ બાય 3 એટલે તમારો જવાબ આવે છે 31.33। તો આ રીતે તમને એવરેજ મળશે। આને ચલિત સરેરાશનો ફાયદો એ છે કે અહીંયા જે ઉત્પાદનની વધઘટ થાય છે, જે આંકડા તમે પ્રોજેક્ટમાં પ્રદર્શિત કરવા માંગતા હો, તો કંપનીના વેલ્યુએશન અથવા કંપનીની પ્રેસ્ટીજ ડાઉન થઈ શકે, એની સામે તમે જો આ આંકડા પ્રદર્શિત કરો તો કંપનીનું કન્સિસ્ટન્ટ પ્રોગ્રેસ છે એવું આપણને ખ્યાલ આવે, માટે આપણે ચલિત સરેરાશ ભણી રહ્યા છીએ। અને બીજી મેથડ પણ પછી આપણે ભણીએ છીએ।